ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ધોરણ 12 કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર 3, નાણું અને ફુગાવું. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે લેક્ચરમાં નાણું વિશે અભ્યાસ કરી ગયા. એમાં આપણે પ્રસ્તાવના જોઈતી, ત્યારબાદ સાટા પ્રથાના અર્થ વિશે પણ આપણે માહિતી મેળવી હતી. યાદ હોય તો વિદ્યાર્થી મિત્રો, સાટા પ્રથા વસ્તુ વિનિમય પ્રથા, એટલે કે વસ્તુ કે સેવાના બદલામાં અન્ય વસ્તુ કે સેવા મેળવવાની પ્રથા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, સાટા પ્રથાની મર્યાદાઓ શીખી ગયા હતા આપણે. પહેલી મર્યાદા હતી જરૂરિયાતોને પરસ્પર મેળ બેસાડવાની સમસ્યા. ત્યારબાદ બીજી સમસ્યા હતી મૂલ્યના સંગ્રહની મુશ્કેલી. ત્યારબાદ ત્રીજી સમસ્યા શીખી ગયા હતા મૂલ્યના માપનની મુશ્કેલી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે નાણાંના ઉદ્ભવ અને વિકાસ વિશે પણ ચર્ચા કરી હતી. નાણાંમાં ઉદ્ભવ અને વિકાસમાં આપ જાણતા હતા, શરૂઆતમાં વસ્તુ કે સેવાના બદલામાં વસ્તુ કે સેવા, પછી આવ્યા અનાજ, અનાજ પછી પશુ, પશુ પછી આપ જાણતા હતા, સ્વાભાવિક છે, રાજાશાહી વ્યવસ્થાના અર્થવ્યવસ્થાના સિક્કાની શરૂઆત, અને ત્યારબાદ લોકશાહી અને ઔદ્યોગિકરણ બાદ નાણાંનું સ્વરૂપ, નવું સ્વરૂપ આવ્યું આપ જાણો છો. ત્યારબાદ નાણાંના અર્થ અને કાર્ય વિશે પણ માહિતી મેળવી હતી. વિદ્યાર્થી મિત્રો, યાદ કરો જોઈએ, માર્શલની નાણાંની વ્યાખ્યા, કોઈ પણ સમયે અને સ્થળે કોઈ સંશય કે વિશેષ તપાસ વિના જેના દ્વારા વસ્તુઓ અને સેવાઓનો વિનિમય થઈ શકે તેને નાણું કહેવાય. તેવી જ રીતના રોબર્ટસને આપણને નાણાંની વ્યાખ્યા આપી હતી, વસ્તુ અને સેવાના બદલામાં જે સર્વ સ્વીકૃત છે તે નાણું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, નાણાંના કાર્ય વિશે આપણે માહિતી મેળવી હતી. પહેલું કાર્ય હતું વિનિમયના માધ્યમનું કાર્ય, બીજું કાર્ય હતું મૂલ્યના સંગ્રાહક તરીકે, ત્રીજું કાર્ય હતું મૂલ્યના માપદંડ તરીકેનું કાર્ય. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે નાણાંના પ્રકારો વિશે પણ માહિતી મેળવી હતી. નાણાંના પ્રકારો જાણો છો, વસ્તુ નાણું, પશુ નાણું, ધાતુ નાણું, કાગદી નાણું, પ્લાસ્ટિક નાણું, બેંક નાણું જેને આપણે અદ્રશ્ય કે ઈ મની કહેતા હતા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ફુગાવાનો અર્થ પણ આપણે સમજી ગયા હતા. સામાન્ય રીતે ભાવ વધારો એટલે ફુગાવો. ફુગાવો જાણો છો એ મુજબ આર્થિક સમસ્યા છે અને નાણાકીય ઘટના છે. ત્યારબાદ ફુગાવાની વ્યાખ્યાઓ આપણે સમજી ગયા હતા. ડૉક્ટર એપી લર્નરની વ્યાખ્યા યાદ કરો જોઈએ, વસ્તુના પુરવઠા કરતાં તેની વધારે પ્રમાણમાં માંગ થાય તે સ્થિતિને ફુગાવો કહે છે. ડૉક્ટર એપી લર્નરને આપણને આ વ્યાખ્યા સમજાવી હતી. ત્યારબાદ આગળ જોઈએ તો ડૉક્ટર એસી બીગુ, વાસ્તવિક આવક કરતાં નાણાકીય આવક વધે, ઝડપથી વધે તેને ફુગાવો કહેવાય. આવી વ્યાખ્યા આપણને ડૉક્ટર એસી બીગુએ આપી હતી. વાસ્તવિક આવક કરતાં નાણાકીય આવક વધારે,
ઝડપથી વધે તેને ફુગાવો કહેવાય છે। ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, હજી અહીંયા યાદ રાખજો, ડૉક્ટર જેમ કેમ સમજાવી ગયા ફુગાવાની સાચી સ્થિતિને, સાધનોને પૂર્ણ રોજગારી પછી પણ નાણાકીય આવક વધે તો સર્જાય છે। ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ખૂબ અગત્યનો પ્રશ્ન શીખી ગયા હતા, ફુગાવાના લક્ષણો। પહેલું લક્ષણ, ભાવ સપાટીમાં વધારો, અર્થતંત્રના બધા ક્ષેત્રમાં ભાવ વધે, નાણાંનું મૂલ્ય, ખરીદ શક્તિ ઘટે, પૂર્ણ રોજગારીની સ્થિતિ પછી પણ વધતી ભાવ સપાટી વધારો ફુગાવો કહેવાશે। દાબેલો ફુગાવાનો અર્થ શીખી ગયા હતા, કાયદા દ્વારા સબસિડી દ્વારા ભાવ સપાટી દબાવી રાખી હોય તોય ભાવ ન વધતા હોવા છતાં ફુગાવો સર્જાય, જેને દાબેલો ફુગાવો કહેવાશે। વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આજે આપણે ખૂબ અગત્યના પ્રશ્ન તરીકે બોર્ડની એક્ઝામમાં વારંવાર પ્રશ્ન પૂછાય છે, ફુગાવાના કારણો સમજાવો। વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, 5 ગુણમાં વિભાગીમાં ખૂબ અગત્યના પ્રશ્ન તરીકે વારંવાર બોર્ડની એક્ઝામમાં પૂછાતા પ્રશ્ન તરીકે યાદ રાખજો, આજે આપણે ખૂબ અગત્યના પ્રશ્ન તરીકે ફુગાવાના કારણો સમજાવો તેની ચર્ચા કરીશું, તેનો અભ્યાસ કરીશું। વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે સમજી ગયા છીએ, ફુગાવો એટલે અર્થતંત્રના બધા જ ક્ષેત્રમાં ચીજ વસ્તુ અને સેવાની કિંમતમાં સતત વધારો, અર્થતંત્રના બધા જ ક્ષેત્ર। વિદ્યાર્થી મિત્રો, 3 ક્ષેત્ર છે, આપ જાણો છો, કૃષિ, ઉદ્યોગ અને સેવા। આ 3 ક્ષેત્રમાં જે ચીજ વસ્તુ અને સેવાની કિંમતમાં, શબ્દ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, સતત વધારો, એક ધારો ભાવ વધારો થાય એને જ ફુગાવો કહેવાય। અગાઉ આપણે ચર્ચા કરી ગયા હતા, એક દિવસ ચીજ વસ્તુના ભાવ ઘટે, બીજે દિવસે વધે, ત્રીજે દિવસે ઘટે, એને ફુગાવો કહેવાશે નહીં। બધા જ ક્ષેત્ર, ખાલી કૃષિના ભાવ વધે તો એ ફુગાવો કહેવાશે નહીં, પણ કૃષિ સાથે સાથે ઉદ્યોગ અને સેવા, તમામ ચીજ વસ્તુઓ અને સેવાની કિંમતમાં સતત વધારો થાય તેને જ ફુગાવો કહેવાશે। વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, ફુગાવો એટલે શું? અર્થતંત્રના બધા જ ક્ષેત્ર, બધા જ મતલબ કૃષિ, ઉદ્યોગ અને સેવા, આની ચીજ વસ્તુ અને સેવાની કિંમતમાં સતત વધારો, એક ધારો કાયમી વધારો થાય એને જ ફુગાવો કહેવાશે। ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, હવે વસ્તુ કે સેવાની કિંમત નક્કી કરનારા મુખ્ય 2 પરિબળ છે। યાદ રાખજો, વસ્તુ કે સેવાની કિંમત કોણ નક્કી કરે, કેના ઉપર આધારિત છે? તો 2 પરિબળ ઉપર આધારિત છે, એક તો આવશે માંગ અને બીજું આવશે પુરવઠો। વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, વસ્તુ કે સેવાની કિંમત નક્કી કરનાર પરિબળ કેટલા, MCQમાં પૂછાય તો જવાબ આવશે 2। વિભાગ બીમાં પ્રશ્ન પૂછાય, વસ્તુ કે સેવા નક્કી કરનાર, કિંમત નક્કી કરનાર પરિબળો ક્યાં ક્યાં, તો કહેશે માંગ અને પુરવઠો। વિદ્યાર્થી મિત્રો, અહીં ટૂંકોતરી સમજૂતી આપી દઉં, માંગ એટલે વ્યક્તિ, પ્રજા, દિવસ દરમિયાન એની જરૂરિયાતો ઉદ્ભવે છે, એ વસ્તુ બજારમાં ખરીદવા જશે, વસ્તુ કે સેવા બજારમાં ખરીદવા જાય તો એ માંગ થઈ કહેવાશે। આપણા રોજિંદા જીવનમાં દિવસ સવારથી સાંજ સુધીને લઈને જે ચીજ વસ્તુ ખરીદવાની ઈચ્છા થાય છે અને આપણે એ ચીજ વસ્તુ ખરીદવા જ્યારે બજારમાં પ્રવેશીએ છીએ ત્યારે આપણે એ ચીજ વસ્તુ કે સેવાની માંગ કરી કહેવાશે।
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, પુરવઠો એટલે શું? તો દુકાનદાર ઉત્પાદક કંપની પોતાની ચીજ વસ્તુ બજાર કે સેવામાં બજારમાં વસ્તુ કે સેવા વેચવા માટે મૂકે છે તેને શું કહેવાશે? પુરવઠો કહેવાશે. પ્રજા વ્યક્તિ દ્વારા જ્યારે વસ્તુ ખરીદવા બજારમાં જશે વસ્તુ કે સેવા, તો તે પ્રજાએ માંગ કરી કહેવાશે. અને જ્યારે કંપની ઉત્પાદક કે દુકાનદાર કે વેચાણકર્તા જ્યારે ચીજ વસ્તુને બજારમાં વેચવા જેટલી વસ્તુ મૂકે છે એને આપણે પુરવઠો કહેશું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, વસ્તુ કે સેવાની કિંમત નક્કી કરનારા મુખ્ય પરિબળો કેટલા? તો કહેશે બે. ક્યા ક્યા પરિબળો? તો કહેશે માંગ અને પુરવઠો. વિદ્યાર્થી મિત્રો આપ જાણો છો આ બે માંગ અને પુરવઠા દ્વારા જ બજારમાં ચીજ વસ્તુ કે સેવાની કિંમત નક્કી થાય. માંગમાં જ્યારે વધારો થાય ત્યારે વસ્તુની કિંમત વધવાની છે. સ્વાભાવિક છે વિદ્યાર્થી મિત્રો, પ્રજા દેશની વસ્તી વધશે ત્યારે વસ્તુ ખરીદવાવાળા લોકોની સંખ્યા વધે અને એના કારણે ચીજ વસ્તુની માંગ વધવાથી ચીજ વસ્તુની કિંમત વધે. પણ જો માંગ ઘટી જાય, વસ્તુ ખરીદવાવાળા લોકો ઓછા થઈ જાય, તો ચીજ વસ્તુની કિંમત પણ કેવી થઈ જશે? ઓછી. પણ એનાથી વિરુદ્ધ પુરવઠામાં પણ આધારિત વસ્તુ કે સેવાની કિંમત નક્કી થાય. જ્યારે પુરવઠો ઓછો ત્યારે ચીજ વસ્તુની કિંમત વધે અને પુરવઠો વધુ ત્યારે ચીજ વસ્તુની કિંમત ઓછી થાય. બે જ પરિબળ જવાબદાર છે ફુગાવા માટેના મુખ્ય કારણો. તો પહેલું કારણ આવશે માંગમાં વધારો અને બીજું આવશે ખર્ચમાં વધારો. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, ફુગાવો એટલે શું? તો કહેશે અર્થતંત્રના બધા જ ક્ષેત્રમાં ચીજ વસ્તુ અને સેવાની કિંમતોમાં સતત વધારો. વસ્તુ કે સેવાની કિંમત નક્કી કરનાર પરિબળ કેટલા? બે. પહેલું પરિબળ માંગ અને પુરવઠો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, ફુગાવાના મુખ્ય કારણો કેટલા? તો કહેશે બે, માંગમાં વધારો અને ખર્ચમાં વધારો. આગળ અભ્યાસ કરીએ વિદ્યાર્થી મિત્રો, માંગમાં વધારો કેવી રીતના ફુગાવો સર્જે છે. માંગમાં વધારો, વસ્તુની માંગમાં વધારો થવાને કારણે વસ્તુની કિંમતમાં વધારો થાય છે. વિદ્યાર્થી મિત્રો ધોરણ 11માં માંગનો નિયમ અભ્યાસ કર્યા હતા. વસ્તુની માંગ વધે તો વસ્તુની કિંમતમાં વધારો થાય. અત્યારે હાલમાં પેટ્રોલ ડીઝલની માંગ ખૂબ જ વધતી ગઈ છે. પ્રજા દીઠ વાહનોની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થવાથી પેટ્રોલ ડીઝલની માંગ સતત વધી ગઈ છે. પેટ્રોલ ડીઝલ ખરીદવાવાળા લોકોની સંખ્યામાં વધારો થવાને કારણે પેટ્રોલ ડીઝલની કિંમતમાં શું થયો છે? વધારો થયો છે. વિદ્યાર્થી મિત્રો માંગના નિયમ મુજબ યાદ રાખજો, માંગમાં વધારો થવાને કારણે વસ્તુની કિંમતમાં વધારો થાય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અહીં ખાસ યાદ રાખજો, જો વસ્તુની માંગ વધે ત્યારે વસ્તુના પુરવઠામાં વધારો થઈ શકે તેમ ન હોય તો પણ ખૂબ ધીમા દરે વધારો થતો હોય તો ચીજ વસ્તુમાં ખાસ કરીને વસ્તુની કિંમતમાં વધારો થાય છે. વસ્તુની માંગ વધે તો વસ્તુની કિંમત વધે. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, પ્રજા વસ્તી વધવાથી વસ્તુ ખરીદવાવાળા લોકોની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થાય છે, પણ સામે એટલી ચીજ વસ્તુ કે સેવાનું ઉત્પાદન થતું
નથી, લોકોની સંખ્યા વધતી જાય છે, ખરીદવાવાળા લોકોની સંખ્યા દિવસે ને દિવસે વધતી જાય છે, પણ સામે જે વસ્તુ બનાવનાર છે, કંપની છે કે ખેડૂત છે, વસ્તુ ચીજ વસ્તુ ઉત્પન્ન કરનાર છે, એટલી સામે વસ્તુ બનતી નથી, મતલબ પુરવઠામાં વધારો થઈ શકે તેમ ન હોય તો પણ ખૂબ ધીમા દરે વધારો થતો હોય છે, અને એના કારણે વસ્તુની કિંમતમાં વધારો થાય છે। અર્થતંત્રમાં માંગ વધવાને કારણે જો ફુગાવો સર્જાય તો આવા ફુગાવાને માંગ પ્રેરિત ફુગાવો કહેવામાં આવે છે। વિભાગ બીમાં એક એક વાક્યના પ્રશ્નમાં ખૂબ જ અગત્યનો પ્રશ્ન, માંગ પ્રેરિત ફુગાવો એટલે શું? તો જવાબ લખવાનું, માંગ વધવાને કારણે જો ફુગાવો સર્જાય તો આવા ફુગાવાને માંગ પ્રેરિત ફુગાવો કહે છે। એમસીક્યુમાં પણ ઘણીવાર બોર્ડવાળા પ્રશ્ન પૂછે છે, માંગ વધવાને કારણે જો ફુગાવો સર્જાય તો આવા ફુગાવાને કયો ફુગાવો કહેવાય? તો જવાબ આવશે માંગ પ્રેરિત ફુગાવો। વસ્તુની માંગમાં વધારો થવાના કારણો નીચે મુજબ છે। શા માટે ચીજ વસ્તુની માંગ વધે? તો પહેલો મુદ્દો આવશે નાણાંના પુરવઠામાં વધારો। નાણાંનો પુરવઠો મતલબ રૂપિયાનું પ્રમાણ વધી જવું, રૂપિયા પ્રજા પાસે વધી જવા। વિદ્યાર્થી મિત્રો અહીં ટીક કરી રાખજો, નાણાવાદીઓ ફુગાવાને સંપૂર્ણપણે નાણાકીય ઘટના માને છે। માત્ર ને માત્ર રૂપિયાનું પ્રમાણ વધવાથી દેશમાં ફુગાવો સર્જાય છે। નાણાવાદીઓ એવું કહે છે કે સંપૂર્ણપણે ફુગાવો એ કેવી ઘટના છે? નાણાકીય ઘટના છે। તેમના મતે દેશના નાણાંના પુરવઠો વધવાથી લોકોની નાણાકીય આવક વધે છે। દેશમાં રૂપિયાનું પ્રમાણ વધવાથી લોકોની નાણાકીય આવક વધે છે। વિદ્યાર્થી મિત્રો અત્યારે જે ખેતીમાંથી ઉપજ કહીએ છીએ આપણે, આવક છે એ રૂપિયાનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જાય છે। આટલી જ ઉપજ અગાઉ આપણા પૂર્વજોએ કોઈ દિવસ નાણાંના સ્વરૂપમાં જોઈ હતી નહીં, અત્યારે દિવસે ને દિવસે ખેતીની ઉપજ, મજૂરોના વેતન, પગાર એમાં સતત વધારો થઈ રહ્યો છે। તો દેશમાં માત્ર ને માત્ર લોકોની નાણાકીય આવક વધે છે, અને આપ જાણો છો આવક વધતા લોકો વસ્તુ અને સેવાની માંગમાં શું કરશે? વધારો કરશે। સ્વાભાવિક છે, પ્રજા પાસે રૂપિયા જ્યારે વધારે હશે, પ્રજા પાસે રૂપિયાનું પ્રમાણ વધે, ઉપજ વધે કે આવક વધે કે પગાર વધે, તો એ પગાર આવક કે ઉપજની લોકો વસ્તુ અને સેવા ખરીદવા દોડશે, વધારે ને વધારે ચીજ વસ્તુ અને સેવા ખરીદશે, કેમ કે રૂપિયાનું પ્રમાણ એની પાસે શું થઈ ગયું? વધી ગયું। આ રૂપિયા પૂરા થઈ જશે તો શાંતિથી બેસી જશે, પણ જ્યાં સુધી રૂપિયા વધારે હશે ત્યાં સુધી એ વસ્તુ અને સેવા ખરીદવા બજારમાં માંગમાં વધારો કરશે। જેમની સામે, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, પુરવઠો લગભગ સ્થિર હોવાથી કિંમતોમાં શું થાય છે? વધારો થાય છે, રૂપિયાનું પ્રમાણ વધે છે। અહીં લોકોની, ખેડૂતોની ઉપજ કે આવક વધે, મજૂરોની દાડી, પગાર, મજૂરી વધે છે, પણ સામે એટલી ચીજ વસ્તુ કે સેવા ઉત્પન્ન થતી નથી। અને નાણાં આધારિત કોઈ અર્થતંત્રને વસ્તુ અને સેવાના પ્રમાણમાં કરતા નાણાંનું પ્રમાણ શું થઈ જાય? વધી જાય। અત્યારે સૌ કોઈની આવક, ઉપજ, પગાર જોવો તો વધુ હશે, પણ સામે દેશમાં એટલી ચીજ વસ્તુ અને સેવાની ઉત્પન્ન થતું
નથી અને ત્યારે ફુગાવો સર્જાય. અહીં ટીક કરી રાખજો, મેચલબ એવું કહે છે કે ખૂબ વધુ નાણું ઓછી વસ્તુઓને પકડવા દોડે ત્યારે ફુગાવો સર્જાય છે. વસ્તુ ઓછી અને રૂપિયા વધારે ફુગાવાના કારણોમાં, મુખ્ય કારણોમાં માંગમાં વધારો, એમાં પહેલું કારણ નાણાંના પુરવઠામાં વધારો. ફુગાવો કેવી ઘટના છે? નાણાકીય ઘટના છે. લોકો પાસે નાણાંનો પુરવઠો વધે તો લોકોની આવકો વધવાથી નાણાંનો પુરવઠો વધે, આવક વધે તો લોકો વસ્તુ અને સેવાની માંગમાં વધારો કરે. સામે પુરવઠો લગભગ કેવો રહે છે? સ્થિર. અને કિંમતોમાં શું થાય છે? વધારો. અહીં મેચલબનું વાક્ય વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, ખૂબ વધુ નાણું ઓછી વસ્તુને પકડવા દોડે ત્યારે ફુગાવો સર્જાય છે. બીજું કારણ આવશે સરકારના જાહેર ખર્ચમાં વધારો. ઘણીવાર વિદ્યાર્થી મિત્રો એવું કહી શકાય સરકાર જ ભાવ વધારાને પ્રોત્સાહન આપે છે. સરકાર દ્વારા જ ચીજ વસ્તુ અને સેવાની ભાવ વધારે છે એવું કહી શકાય. ભારત જેવા વિકાસની પ્રક્રિયામાં સામેલ દેશોમાં સરકાર આર્થિક વિકાસ માટેની ઘણી આર્થિક પ્રક્રિયાઓમાં જોડાય છે. દેશને પ્રગતિ કરવી હશે, દેશનો વિકાસ કરવો હશે તો આર્થિક પ્રક્રિયાઓમાં જોડાય. આંતર મૂડી માળખાનું સર્જન પાયાની જરૂરિયાતો પૂરી પાડવા, રોજગારીનું સર્જન કરવું જેવી પ્રવૃત્તિમાં સરકાર જાહેર ખર્ચ કરે છે અને જેનાથી દેશમાં નાણાંનો પુરવઠો વધે છે. વિદ્યાર્થી મિત્રો, સરકાર પોતાના જાહેર ખર્ચમાં વધારો કરે, જાહેર ખર્ચ મતલબ પ્રજાની સુખ સગવડતા સુવિધાઓ વધારવા, દેશમાં આર્થિક વિકાસ કરવા માટે સરકાર નવી નવી યોજનાઓ, નવા નવા બાંધકામો કરતા હશે. આપ જાણો છો, સરકારી સ્કૂલો બનાવી, સરકારી હોસ્પિટલો બનાવી, સરકારી બગીચાઓ, રસ્તાઓ બનાવવા, વાહન વ્યવહારની સગવડતાઓ કરવી, આવા ઘણા બધા કામમાં જોડાયેલા હોય અને આ બધા કામ દ્વારા લોકોની જરૂરિયાત પૂરી પાડે છે. અને સામે આ બધું બાંધકામ કરવા, સ્કૂલો બનાવવા, હોસ્પિટલો બનાવવા કે બગીચાઓ બનાવવા, એના માટે માણસોને કામે રાખવા પડશે, મતલબ એ લોકોની નાણાંનો પુરવઠો અહીંયા શું થઈ જાય છે? વધી જાય. આપ જાણો છો, બધા લોકોને રોજગારી મળે, સરકાર દ્વારા આવા કામો, વિકાસની પ્રક્રિયા સતત ચાલુ રહે તો લોકોની આવકમાં વધારો થાય અને માંગમાં વધારો થતાં ફરી પાછું વિદ્યાર્થી મિત્રો યાદ કરો, ભાવ વધારો સર્જાય. જો સરકાર દેશમાં વસ્તુ અને સેવાના ઉત્પાદન કરતાં વધારે મોટા પ્રમાણમાં નાણાંનો પુરવઠો અર્થતંત્રમાં મૂકે, જાહેર ખર્ચ કરે તો ફુગાવો વધારે વેગ પકડે. બીજું કારણ સરકારના જાહેર ખર્ચમાં વધારો. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, સરકાર દેશની આર્થિક વિકાસની પ્રક્રિયામાં દેશને આગળ લઈ જવા માટે ઘણા બધા કાર્ય કરે. સરકારી સ્કૂલો, સરકારી બગીચાઓ, સરકારી હોસ્પિટલો બનાવવા, અનેક માણસોને કામ પર બોલાવશે, રોજગારી આપશે અને સાથે સાથે રોજગારીનું માળખાનું સર્જન, રોજગારી મળતા લોકોની આવક વધે અને સામા પક્ષે ચીજ વસ્તુ કે સેવા બનતી નથી, એના પુરવઠામાં વધારો થતો નથી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ખૂબ અગત્યનું કારણ વસ્તીમાં વધારો. આપ જાણો છો વિશ્વમાં આપણે વસ્તીમાં બીજા નંબરે છીએ. ચીન પછી ભારતનું વસ્તીમાં દિવસે ને દિવસે સતત વધારો થાય છે. બીજા નંબરનો દેશ કહી શકાય, વસ્તીમાં બહુ મોટી વસ્તી ધરાવતો દેશ છે અને એના કારણે પણ
ચીજ વસ્તુ અને સેવા જાણો છો, જેટલી પ્રજા જેટલી વસ્તી એ બધી પ્રજા એ બધી વસ્તી વસ્તુ ખરીદવા તો બજારમાં જવાનું છે. ટીક કરી રાખજો એમસીક્યુ માટે અગત્યનો પ્રશ્ન. ભારતમાં સરેરાશ 2% દરે વધતી વસ્તી માંગવૃદ્ધિનું દબાણ ઊભું કર્યું છે. વસ્તીમાં જે વધારો થાય છે એ પ્રજા ચીજ વસ્તુઓને સેવા ખરીદવા બજારમાં આવશે. સતત વધતી જતી વસ્તી, મેં સમજાવ્યું મુજબ રોજિંદા વપરાશની ચીજ વસ્તુની માંગમાં શું કરશે, વધારો કરશે. જેમ જેમ પ્રજા વસ્તી વધશે એમ એમ એ રોજબરોજની જિંદગીમાં પોતાની ચીજ વસ્તુની માંગમાં વધારો કરે, અને આવી વધતી વસ્તીની માંગ પૂરી ન થઈ શકે ત્યારે ભાવ સપાટીમાં શું થશે, વધારો થાય છે. અહીં ખાસ યાદ રાખજો, દેશની વસ્તી વધે છે પણ ઉત્પાદન વધતું નથી, પુરવઠો વધતો નથી, વસ્તુ વધતી નથી. વધે છે તો માત્ર ને માત્ર વસ્તી વધે છે, અને એ બધી પ્રજા એ બધી વસ્તી જ્યારે બજારમાં વસ્તુ ખરીદવા જાય છે પણ સામે એટલી વસ્તુ મળતી નથી, અને એના કારણે ભાવ સપાટીમાં વધારો થાય. વસ્તી સ્થિર હોય પણ એની આવકમાં વધારો થાય તો પણ તેની માંગમાં શું કહે છે, વધારો થશે. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, આમ નાણાંના પુરવઠાને વધારાના કારણે લોકોની આવકોમાં થયેલો વધારો માંગમાં વધારો કરે છે અને ભાવ સપાટીમાં વધારો કરે છે. નાણાંનો પુરવઠો રૂપિયાનું પ્રમાણ વધે ત્યારે લોકોની આવકો વધે, અને આવક વધે તો માંગ વધશે, અને માંગ વધવાને કારણે ભાવ સપાટીમાં વધારો થાય, ચીજ વસ્તુના ભાવ વધે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરમાં આપણે ફુગાવાના કારણો, તો કે છે ફુગાવાના મુખ્ય કારણો 2, માંગમાં વધારો અને ખર્ચમાં વધારો, એમાં આપણે આજે માંગમાં વધારા વિશે અભ્યાસ કર્યો. માંગમાં વધારામાં પણ 3 કારણો આવશે. નાણાંના પુરવઠામાં વધારો, સરકારના જાહેર ખર્ચમાં વધારો અને વસ્તીમાં વધારો.